હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ આરતીઝ હોમ કિચન. આજે આપણે બનાવીશું એકદમ ચટપટી આલુ સેવ. તો જેવી માર્કેટમાં મળે એવી જ આલુ સેવ તમે ઘરે બનાવી શકો છો. માર્કેટ કરતાં ઘણી સસ્તી અને એકદમ ચોખ્ખી, ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી આલુ સેવ ઘરે બનાવવી ખૂબ જ આસાન છે. આલુ સેવ નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવે છે. ખાસ કરીને નાના બાળકોની ફેવરિટ હોય છે. તો ચાલો જોઈ લઈએ બધી જ ટિપ્સ એન્ડ ટ્રિક સાથે આલુ સેવની રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને જો તમે મારી ચેનલ પર નવા હો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આલુ સેવ બનાવવા માટે મેં અહીંયા 3 નંગ બાફેલા બટેટા લીધેલા છે. એને આપણે ખમણીની મદદથી ખમણી લેશું. તો આ રીતની જે નાના કાણાવાળી ખમણી હોય એનાથી જ આપણે ખમણવાના છે. જો મોટા કાણાવાળી ખમણી તમે લેશો તો સેવ આપણે જ્યારે પાડીશું ત્યારે તે બટેટાનું છીણ આડું આવશે. એટલે ઝીણા કાણાવાળી ખમણી હોય એ જ આપણે લેવાની છે. તો બધા જ બટેટાને આપણે ખમણીની મદદથી ખમણી લેવાના છે. તો એકદમ સરસ બધા જ બટેટાને મેં ખમણી લીધા છે. હવે આપણે એક વાસણ લેશું અને આ બટેટાના છીણને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં 1 કપ ચણાનો લોટ એડ કરશું. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરશું. અડધી નાની ચમચી લાલ મરચું પાવડર, અડધી નાની ચમચી સંચર પાવડર, અડધી ચમચી ચાટ મસાલો અથવા તો મરી પાવડર એડ કરવાનો, 1 પીંચ જેટલી હિંગ એડ કરીશું, થોડી હળદર પાવડર એડ કરશું અને બધા જ મસાલાને આપણે મિક્સ કરી લેશું અને સરસ લોટ બાંધી લેશું. આપણા બટેટામાં જે મોઇશ્ચરનો ભાગ હોય એનાથી જ આપણે લોટ બાંધવાનો છે. જરૂર લાગે તો આપણે વધારે લોટ એડ કરવાનો, પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. તો મેં અહીંયા 1 કપ લોટ એડ કરેલો છે. જો તમારે 3 બટેટા મેં લીધેલા હતા, વધારે જરૂર પડે તો લોટ થોડો ઉપરથી એડ કરી દેવાનો. તો લોટ સરસ ભેગો થઈ ગયો છે. હવે આપણે તેમાં 1 થી 2 ચમચી જેટલું તેલ એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું અને થોડો મસળી લેશું. થોડો આ રીતે મેં લોટને મસળી લીધો છે અને લોટ આપણો એકદમ સરસ સેવ બનાવવા માટે તૈયાર છે. તો હવે આપણે સેવ બનાવવા માટે આ રીતનો સંચો લીધેલો છે. એમાં આ રીતની જે સેવ બનાવવા માટેની જારી આવે છે એ મેં લીધેલી છે. તો મશીનની અંદર આપણે ફરતી સાઈડ તેલ લગાવી દેશું અને જારીમાં પણ તેલ લગાવી દેશું અને બરાબર સેટ કરી લેશું. હવે આપણે જે લોટ બાંધેલો છે એને આપણે થોડો લઈ અને અંદર ભરી દેશું. થોડો લઈ અને મશીનમાં આપણે હળવા હાથે લોટને ભરી લેશું. હવે લોટની ઉપરની સાઈડ પણ આપણે થોડું તેલ લગાવી દેશું, એટલે મશીનની ઉપરની સાઈડ લોટ ચોટે નહીં. હવે આપણે સંચાનું ઢાંકણ ઢાંકી અને બંધ કરી દઈશું. અને સાઈડમાં મેં તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો હવે આપણે આલુ સેવ બનાવવાનું શરૂ કરીએ. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ જાય પછી આપણે આ રીતે સેવ પાડીશું. તો આ રીતે ક્લોકવાઇઝ ફેરવતા જઈને આપણે સેવ પાડી લઈશું. થોડી વાર માટે આ રીતે બબલ્સ થશે. બબલ્સ બેસી જાય પછી આપણે સાઈડને પલટાવીશું.
તો તમે જોઈ શકો છો બબલ્સ થોડા બેસી ગયા છે. હવે આપણે સાઈડને પલટાવી લેશું. બીજી સાઈડ પલટાવીશું ત્યારે પણ થોડી વાર માટે બબલ થશે. બટેટાની અંદર જે મોઇશ્ચરનો ભાગ હોય એના લીધે આ રીતે બબલ્સ થાય છે. તો બબલ્સ બેસી જાય એટલે આપણી સેવ એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે, મીન્સ કે એકદમ સરસ તળાઈ ગઈ છે. તો આપણે કાઢી લેશું. તેલ એકદમ સરસ નિતારી અને એક પ્લેટમાં કાઢી લેશું. તો એ જ રીતે બીજી બેઝને પણ હું તળી લઈશ. થોડું ધ્યાન રાખવાનું, એકદમ સરસ આ રીતે ફેરવતા જઈને આપણે સેવ પાડી લેશું. અને જ્યારે આપણે સેવ પાડશું ત્યારે એકદમ વરાળ બને છે, એટલે હાથનું પણ ખાસ ધ્યાન રાખવાનું. થોડી વાર માટે બબલ્સ થાય અને બેસી જાય પછી આપણે સાઈડને પલટાવી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ ફટાફટ અને ઇઝી રીતે આ સેવ બની જાય છે. તો તમે પણ આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો આ જ રીતે આપણે બધી જ સેવને પાડી અને તળી લેશું અને તૈયાર કરી લેશું. તો બધી જ સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, એકદમ ફટાફટ આ રેસીપી બની જાય છે. એકવાર તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો અને એકવાર બનાવી આ રેસીપી તમે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. એકદમ ટેસ્ટી અને હેલ્ધી સેવ આપણી ઘરે બની જાય છે. તો ચોક્કસથી તમે ટ્રાય કરજો. હવે આપણે આમાં ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. અને કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો કે આજની રેસીપી તમને કેવી લાગી. આજની રેસીપી તમને પસંદ આવી હોય અને તમે મારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. રેસીપી પસંદ આવી હોય તો એક લાઈક જરૂરથી કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો. આવી જ એક અવનવી રેસીપીના વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.